કેમ છો મિત્રો? મજામાં ને? થોડા દિવસ પહેલાં આપણે લીંબુનો રસ કાઢ્યો હતો. એ છોતરા જો આજે 4-5 દિવસ થયા અને એકદમ સરસ સુકાઈ ગયા છે અને કડક પણ થઈ ગયા છે. હવે આપણે એને પાવડર કરી લઈએ. મિક્સચર જારની અંદર આ થોડા નાખી અને આપણે એને ગ્રાઇન્ડ કરી લઈએ, પાવડર કરી લઈશું. આ પાવડર છે ને એ પિત્તળના વાસણ છે, ત્રાંબાના વાસણ છે, એ ઉટકવામાં ઉપયોગમાં આવે છે. જો આ રીતે થોડાક હાર્ડ હોય છે એટલે એકદમ તરત નથી પીસાઈ જતા, થોડીક વાર લાગે છે પીસાતા. જો આ રીતે પાવડર થયો છે એને આપણે હવાલાના આંખની અંદર નાખી અને ચાળી લઈએ અને એનો પાવડર નીકળે ને એને આપણે પિત્તળના વાસણ સાફ કરી. જો આપણે ટ્રાય કરીએ કે પાવડર કેટલો કારગર છે. આ પિત્તળની નાની એવી મારી હેલ છે. તો આ ગાગરને આપણે પાણીથી પહેલાં ધોઈ નાખીએ. થોડા દિવસ પહેલાં મેં ધોઈ હતી, પાછી આજે થોડીક ઓલી થઈ ગઈ છે. પાવડર પાણીવાળું ગાગર કરીને ઉપર પાવડર છે ને આપણે ચોપડી દઈશું અને પછી થોડી વાર રહેવા દઈશું ગાગરને ને હાંડાને બેયને. જો હાંડાને પણ આપણે આ રીતે મૂકી દઈએ અને જો પછી થોડી વાર પડ્યા રહેશે ને પછી થોડા ઘસી અને પાણીથી સાફ કરી નાખશું એટલે એકદમ સરસ થઈ જશે. જોઈએ આપણે કેવાક થાય છે. જો આ રીતે મેં સાફ કરી નાખ્યું છે. હવે આપણે જો હું તમને બતાવું, એકદમ સરસ થઈ ગયા છે. પાણીવાળા જ છે હજી. જો આ ભીના અહીંયા સૂકવા છે મેં બેસીની બાજુમાં, એકદમ ક્લીન થઈ ગયા છે. આપણે એને કોરા કપડાથી લૂછી નાખીએ ને એટલે સરસ થઈ જશે. ચાલ લૂછી નાખીએ આપણે એને અને પછી જુઓ કેવા જગારા મારે છે. જો એકદમ સરસ ક્લીન થઈ ગયા છે અને પિતાંબરીનું આંટી મારે એટલું સરસ પાવડર છે. આ ટ્રાય કરજો તમે પણ.